કેમ છો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે કે આપણે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોનો જે થિયોરિટિકલ પોર્શન હતો એ આપણે બહુ સરસ રીતે પૂર્ણ કરેલો છે. હવે આપણે એના જે સ્વાધ્યાય કે એના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને આપણે અલગ અલગ રીતે ડિવાઇડ કરવા માંગીએ છીએ. કદાચ આ જગ્યા ઉપર હું કદાચ એવું પણ બનશે કે થોડુંક ઇંગ્લિશ ગુજરાતીનું મિક્સચર થશે, પણ લગભગ તમને સમજાઈ જશે. છતાં પણ તમને કંઈ પ્રશ્ન થતો હોય તો તમે મને ખાસ જણાવજો. આ જે હેલો આલ્કેન અને હેલો એરિનમાં આપણે થોડાક ભાગ એવી રીતે પાડવા માંગીએ છીએ કે સૌથી પહેલા આપણે એનસીઈઆરટીની અંદર જે ઇન્ટેક્સ ક્વેશ્ચન્સ છે, જે સોલ્વડ આપ્યા છે, સોલ્વડ એટલે કે એ લોકોએ તમને સમજાવેલા છે પણ આપણે હજી સમજવા છે, એના પછીનો એક લેક્ચર આપણે એવો લેશું કે એનસીઈઆરટીની અંદર તમારા જે ઇન્ટેક્સ ક્વેશ્ચન છે પણ એ ઇન્ટેક્સ અનસોલ્વડ ક્વેશ્ચન છે એને આપણે લેશું. પછી સ્વાધ્યાયના જે પ્રશ્નો પાછળ પડેલા છે એનો આપણે એક કે બે જેટલા જરૂર પડશે એટલા લેક્ચર્સ લેશું, અને એના પછી આપણે એનસીઈઆરટી એક્ઝેમ્પલર જે છે એ આખું આપણે જોવાનો પ્રયત્ન કરશું. થોડી હજી જર્ની વધારે છે પણ તમને આના ઉપરથી એકદમ ખ્યાલ આવી જશે અને આપણું ચેપ્ટર એકદમ મજબૂત બની જશે, કારણ કે આજે આ બધા પ્રશ્નોને આપણે સમજશું કે કઈ રીતે એ લોકો સમજાવવા માંગે છે. અને સૌથી પહેલા આપણે ધ્યાન એનસીઈઆરટીની ટેક્સ્ટબુક ઉપર બધાએ પહેલા ખાસ ધ્યાન કેન્દ્રિત કરવું, કારણ કે એનસીઈઆરટી વગર તમે કાંઈ પણ જેડબલી કે નીટની કોઈ તમે શરૂઆત જ નહીં કરી શકો. એટલે પહેલા તમે કોન્સેપ્ટને સમજો અને એના ઉપરથી તમે જે છે ને એ આખી એક રજૂઆતને સારી રીતે સમજવાનો પ્રયત્ન કરજો. હવે હું છે ને ક્વેશ્ચન્સ તમને બતાવતો જઈશ. આની અંદર તમારી બુકની અંદર આવો એક ક્વેશ્ચન આપેલો છે જે કોયડો 10.1 એવી રીતે આપેલો છે. એમાં શું લખ્યું છે, તમે બહુ જ ધ્યાનથી બધા વસ્તુને શાંતિથી સમજવાનો પ્રયત્ન કરશો તો તમને શું આપે છે, C5H11Br. જ્યારે તમને સ્ટ્રક્ચર આપે ત્યારે તમારે જોઈ લેવાનું કે આમાં એક જ બ્રોમિન છે, 5 × 10 ને 11 છે, એટલે સંતૃપ્ત હોવો જોઈએ, આમાં અસંતૃપ્તતા નથી. આવા આણવીય સૂત્રવાળા સંયોજનોના પછી જોકે બુક જ તમને હેલ્પ કરાવે છે, શક્ય 8 એમ, એટલે 8 થી વધારે થવાના પણ નથી. ખાસ શું લખ્યું છે, બંધારણીય, આમાં વિન્યાસમાં આપણે જવાનું નથી. સમઘટકોના પાછા બંધારણો તમારે શું કરવાના છે, દોરવાના છે. દરેક સમઘટકનું આઈયુપીએસસીની પદ્ધતિ મુજબ તમારે નામ લખવાનું છે અને એને તમારે પ્રાઇમરી, સેકન્ડરી અથવા ટર્શરી બ્રોમાઇડમાં વર્ગીકૃત કરવાના છે. ઘણી વખત તમે જ્યારે કોઈપણ વ્યક્તિ ક્વેશ્ચન વાંચે ને ત્યારે બહુ શાંતિથી વાંચવાનું, કારણ કે જ્યારે પણ તમે ક્વેશ્ચન વાંચો ને ત્યારે 50% તમારું ક્લેરિફિકેશન ક્વેશ્ચનમાં જ થઈ જતું હોય. જેડબલી અને નેટના પેપર અને ખાસ કરીને નેટના પેપરની અંદર તો એવી એક બ્યુટી છે કે તમે પ્રશ્નને 2 વાર 3 વાર બરાબર સરખી રીતે સમજો ને તો ઓટોમેટિક તમારા જે આન્સર જે એમસીક્યુઝમાં વિકલ્પ આવે 2 વિકલ્પ એની મને ઉડી જશે. એટલે ખાલી તમારી પાસે 2 જ વિકલ્પ ઉપર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું રહેશે. હવે આપણે આને સમજીએ કે તમને કેટલા કાર્બન આપ્યા છે, 5. તો આપણે પહેલા આવું લખી શકીએ ને, પહેલા આપણે શું કરવાના, ખબર છે તમને, મેં તમને એકવાર સમજાવેલું હતું, પહેલા બધાને એક લાઇનમાં કાર્બન 5 કરી નાખવાના, બ્રોમિન મૂકી દો. આપણે બધાને ખબર છે કે નંબરિંગ તો તમે અહીંથી શરૂ કરશો, એટલે 1, 2, 3, 4, 5 થશે ને, 1, 2, 3, 4, 5, તો આનું નામ શું થઈ જશે, 1-bromo-pentane. બીજું કે બ્રોમિન સાથે જોડાયેલો કાર્બન બીજા એક સાથે જોડાયેલો છે એટલે એનું નામ શું થઈ જશે, પ્રાઇમરી. પછી બીજા સ્ટ્રક્ચરમાં આપણે શું કરીએ છીએ, હવે આ બ્રોમિનને છે ને આપણે આખી આ લાઇનમાં મૂકતા જવાનું, એટલે પહેલા નંબર ઉપર તો ન જ મૂકાય કારણ કે એ તો એક જ થઈ જાય, એટલે બ્રોમિનને હવે આપણે બીજા નંબર પર મૂકશું, પછી ત્રીજા નંબર પર મૂકશું, પછી ચોથા નંબર પર મૂકશું કે કેમ એ આપણે વિચારીએ. તમે જો મેં પેલા બ્રોમિનને બીજા નંબર ઉપર મૂકી દીધો છે તો હવે તમે નંબરિંગ આપવાનું શરૂ કરશો, તો આમથી નંબરિંગ આપવા કે આ બાજુથી, તો કે ડેફિનેટલી આપણે રાઇટ હેન્ડ સાઈડથી દેવા પડશે કેમ કે બ્રોમિનનું સ્થાન ત્યાં નજીક છે. તો 1, 2, 3, 4, 5 તમે આપશો તો 2-bromo-pentane થશે. બીજું કે બ્રોમિન સાથે જોડાયેલો કાર્બન બીજા 2 સાથે જોડાયેલો છે એટલે સેકન્ડરી થઈ શકશે. અહીંયા તમે જોશો તો હવે બ્રોમિનને મેં મૂકીને ત્રીજા નંબર પર મૂકી રહ્યો છું, અહીંયા નંબર આપો તો આઈધર ઓર કોઈ પણ સાઈડથી બધું કેવું લાગશે, સરખું જ લાગશે. તો તમને શું જોવા મળશે, 3-bromo-pentane. બીજું કે બ્રોમિન કનેક્ટેડ કાર્બન જે sp3 છે એ બીજા 2 સાથે જોડાયેલો છે એટલે સેકન્ડરીમાં થશે. ચાલો હવે તમે બ્રોમિનને અહીંયા મૂકશો ને તો એ આ 2 એક જ સ્ટ્રક્ચર થઈ જશે. એટલે બ્રોમિનને તો આપણે બધે હવે ફેરવી લીધા. હવે આપણે કોને ફેરવવા છે કે બ્રોમિન જે વાંચા પહેલા સ્ટ્રક્ચરમાં આવો, બ્રોમિનને રાખી અને હવે આ મિથાઇલ છે ને એને શાખામાં લઈ જાઓ. તો મેં પહેલા નંબર પર બ્રોમિન નાખી દીધો છે અને શાખામાં કોને મૂકી દીધો છે, મિથાઇલ મૂકી દીધો છે. નંબરિંગ તમે ચેક કરશો તો 1, 2, 3, 4 છે. તો આનું નામ શું થશે, 1-bromo-2-methyl-butane. 1-bromo-2-methyl-butane. બીજું બ્રોમિન સાથે જોડાયેલો કાર્બન બીજા એક સાથે જોડાયેલો છે તો આને પ્રાઇમરી કહેવામાં આવશે, રાઈટ. અહીંયા તમે જુઓ સ્ટ્રક્ચર, હવે મેં મિથાઇલને તમે ક્યાં રાખેલો હતો, અહીંયા રાખેલો હતો, હવે એને બદલે હું ક્યાં લઈ જાઉં છું, અહીંયા નેક્સ્ટ પોઝિશન ઉપર લઈ જાઉં છું. નંબરિંગ બરાબર ચેક કરી લેજો કારણ કે બ્રોમિન ઇઝ મોર એક્ટિવ ધેન મિથાઇલ ગ્રુપ.
સો અહીંયા નંબરિંગ આપણે શું કરી શકશું, આપણે 1-bromo-3-methyl-butane, 1-bromo-3-methyl-butane. અહીંયા બ્રોમિન સાથે જોડાયેલો કાર્બન બીજા એક સાથે છે એટલે એને પ્રાઇમરી જ કહેવામાં આવશે. અહીંયા તમે જોશો તો હવે મેં ચાલો એટલે આ બધું પતી ગયું, હવે મિથાઇલ અહીંયા રાખવાનો કોઈ ફાયદો નથી કારણ કે તો પાછું આ સ્ટ્રક્ચર થઈ જશે. હવે મારે શું કરવાનું છે કે મિથાઇલ અને બ્રોમિન બંનેને હું મુવમેન્ટ કરાવી રહેલો છું. જો મિથાઇલ અને બ્રોમિન બંનેને જો હું મુવમેન્ટ કરાવીશ તો CH3CHCH3CHBrCH3 આવો એક મેં ઓપ્શન તમને સમજાવવા માંગુ છું. તો અહીંયાથી નંબરિંગ આપી શકશું આપણે રાઇટ ટુ લેફ્ટ 1-2-3-4 બીકોઝ બ્રોમિન એની નજીકની પોઝિશન છે. તો 2-bromo-3-methyl-butane બહુ ત્યાંથી તમે જુઓ તો બ્રોમિન સાથે જોડાયેલો કાર્બન બીજા બે સાથે છે એટલે આપણે એને દ્વિતીય કહી શકાશે. અહીંયા આપણે જોવાનો પ્રયત્ન કરશું તો શું થશે કે બ્રોમિન છે. હવે એ બ્રોમિન હવે મેં શું કર્યું, બે મિથાઇલને સાથે ફેરવી રહ્યો છું. પેલા મિથાઇલ અને બ્રોમિનને જુદા જુદા ફેરવ્યા, હવે બીજું કોઈ શક્યતામાં છે નહીં, હવે બે મિથાઇલ કરી નાખું છું. તો એ બી કોઈ શક્યતા ખરા, તો કે હા હજી છે એક શક્યતા 1-2-3. તો તમે બહુ ધ્યાનથી તમે જોશો 1-bromo-2-2-dimethyl-propane થશે. બ્રોમિન ધરાવતો કાર્બન બીજા એક સાથે જોડાયેલો છે એટલે પ્રાઇમરી છે. હવે શું કરવું છે તો કે મિથાઇલ ને બ્રોમિનને સાથે રાખો. તો મિથાઇલ બ્રોમિનને સાથે રાખતા એટલે તમે અહીંયા રાખો કે અહીંયા રાખો બધું એક જ છે એટલે હું નંબરિંગ આપીશ તો 1-2-3-4 આ નંબર આપી શકાશે. તો શું થઈ જશે 2-bromo-2-methyl-butane થશે. 2-bromo-2-methyl-butane એટલે આ કયો થયો, તૃતીય. એક અપેક્ષા એ તમને જોવા જાવ તો આ ક્વેશ્ચન તમને શું પૂછો તો તમને થોડી મજૂરી કરાવી છે, રાઈટ? આવો ક્વેશ્ચન તમને પૂછાય પણ તમને હવે ઘણા લોકોને એવું થાય આ એમસીક્યુમાં મારે ક્વેશ્ચન પૂછવો હોય તો કેમ પૂછવો, અથવા ગુજસેટની કોઈ એક્ઝામિનેશન હોય. આમ તો હું JEE ની બધાના નીચના લેવલ તો એટલા બધા ઊંચા જતા રહેલા છે પણ બહુ શરૂઆતના જયારે તમે AI EEE ના ઈ પેપરોની અંદર અને બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા જેમ કે VIT ની હતી કે એક વખત VIT ઉપરાંત બીજી એક પેલા જૂના વખતમાં બનારસ હિન્દુ યુનિવર્સિટીના પેપર્સમાં હતું ત્યારે આજ NCERTની ટેક્સ્ટનો ક્વેશ્ચન કેવી રીતે પૂછે ખબર છે લોકો, કે C5H11Br અણુસૂત્ર ધરાવતા સંયોજનોની અંદર કેટલા પ્રાથમિક સમઘટકો બનશે. તો તમારે બધા ગણવા પડે ને પ્રાથમિક કેટલા બન્યા છે, 1, 2, 3, 4 એટલે પ્રાથમિક કેટલા છે તમે આમ જોવા જશો બહુ જ ધ્યાનથી તમે જોશો તો તમારા પ્રાઇમરી કેટલા બન્યા છે, તો કે પ્રાઇમરી તમારા 4 બન્યા છે. અચ્છા સેકન્ડરી કેટલા બનેલા છે, તો કે સેકન્ડરી તમે ગણી લ્યો આ 1 છે, અહીંયા બીજો હતો આ જે ઉપર આપણે બતાવ્યું છે આ પેલો આ બીજો પછી છે કઈ અહીંયા યસ આ ત્રીજો. તો તમારા સેકન્ડરી કેટલા બન્યા છે, 3 અને ટર્શરી કેટલા બન્યા છે, તો કે 1. એટલે તમને શું થયેલા દોરો તમને મંજૂરી કરાવે આવું આમ તમે દોરો પછી તમારો જવાબ આવે. હજી તમને હું તમને આ તો તમને હજી આપણે હજી કોઈ આગળ લેસનમાં વધ્યા નથી, મેં તમને વારંવાર બોલું છું ઓર્ગેનિક કેમિસ્ટ્રી હંમેશા લિંકમાં છે. આ ક્વેશ્ચન છે ને ફ્યુચરની અંદર બહુ મસ્ત પૂછશે. કેવું પૂછે ખબર છે, આજે 8-8 સમઘટકો તમને આપો છો એટલે તમને એવું પૂછે કે C5H11Br અણુસૂત્ર ધરાવતા સંયોજન તમે જે જોવા માંગો છો એમાંથી કોણ લ્યુકાસ કસોટી ઝડપથી આપશે, અથવા લ્યુકાસ કસોટીમાં તેલી બિંદુ ઉત્પન્ન કરશે. જે આપણે એકવાર તમને યાદ હતો લ્યુકાસ કસોટીની એક નાની વાત તમારા વાળા હજાર બનાવટના રેફરન્સ એ હંમેશા તૃતીય જ કરે, કારણ કે જ્યારે આ નીકળે કારણ કે આલ્કોહોલની બનાવટ હતી તો અહીંયા તૃતીય કાર્બોકેટાઇન બનતો હોય તો તૃતીય કાર્બોકેટાઇન ઇઝ મોર સ્ટેબલ એટલે આ આપે તમને. આવા તમને અલગ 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 ક્વેશ્ચન્સની તમને આખી એક રેન્જ જે છે ને એ તમને સમજવા મળશે. એટલે તમને એવું લાગે છે કે આ તો બહુ સહેલો ક્વેશ્ચન છે પણ એ ક્વેશ્ચનને કેવી રીતે ટ્રીટ કરે છે, કેવી રીતે એ તમે સમજાવી શકો છો. તમે ઉત્કલન બિંદુના રેફરન્સમાં પણ આમાં પ્રશ્ન પૂછી શકાય કે હું કોનું ઉત્કલન બિંદુ નીચું હશે, કારણ કે બધા સંઘટકો છે તો ડેફિનેટલી તૃતીયકનું ઉત્કલન બિંદુ નીચું હશે કારણ કે એમાં વધુ શાખીય રચના થઈ છે વાંડરવાસ આકર્ષણ બળને આ બધું તમારે ધ્યાનમાં રાખવાનું હોય. એટલે અત્યારે તમે જ્યારે કોઈ ક્વેશ્ચનને કે કોઈ કોયડાને વાંચો છો તો તમે એ રીતે વાંચો છો પણ તમને પછી બિટવીન ધ ટુ લાઇન બિટવીન ટુ વર્ડ શું થાય છે, શું કેવી રીતે પૂછી શકાશે એ પણ તમને સમજવું જરૂરી છે. આ તો હું તમને બહુ સાદી વાત કરું છું, તમને કોઈ કોમ્પ્લિકેટેડ વાત જ નથી કરી કારણ કે તમે જ્યારે JEE મેઇનમાં તો આ બધું આખું ઓર્ગેનિક કમ્પ્લીટ થશે ને પછી આની આખી એક રેન્જ જે છે એ સેટ થશે. હવે તમને બીજો એક કોયડો પૂછવામાં આવેલો છે 10.2 અને 10.2 નંબરનો કોયડો એ તમે છે ને થોડુંક આમ અલગ રીતે પૂછ્યો છે કે તમને આવી રીતે સ્ટ્રક્ચર આપવામાં આવે કે નીચે દર્શાવેલા સંયોજનોના IUPAC નામ લખો, જે તમારે બુકમાં આપેલા છે અને 1, 2, 3, 4, 5, 6 સ્ટ્રક્ચરો તમને દોરી દીધેલા છે. તો એ સ્ટ્રક્ચરો મેં અહીંયા રજૂ કરેલા છે, તમે બહુ ધ્યાનથી તમે જુઓ. પેલા 1, 2, 3,
ચાર પાંચ અને છ સ્ટ્રક્ચરો છે. પહેલું સ્ટ્રક્ચર તમે જુઓ CH3C, આ રીતે સ્ટ્રક્ચર આપેલું છે. લોકો છે ને ઘણી વખત અહીંયાથી ભૂલ કરે છે, બ્રોમિન થી નંબર આપી દે છે, પણ અહીંથી નંબર આપવા પડે કેમ, અહીંથી નંબર આપવા પડે કે 1, 2, 3, 4, 5 આ રીતે નંબર આવશે. કારણ કે ડબલ બોન્ડ ઇઝ મોર એક્ટિવ દેન બ્રોમિન. હિયર યોર ડબલ બોન્ડ સિચ્યુએશન લોકેશન ઇઝ એટ ધ પ્રેઝન્ટ પોઝિશન નંબર 2, વાઇલ ઇન ધીસ કેસ ધ પોઝિશન ઓફ બ્રોમિન એટ નંબર 4. પણ આપણે બધાને ખબર છે કે અહીંથી નંબર આપવો પડશે. તો આ શું થઈ જશે, 4 bromo pent 2 in, 4 bromo pent 2 in. અહીંયા પણ તમે જુઓ 1, 2, 3, 4 છે, નંબરિંગ આપી દો બરાબર, કારણ કે ડબલ બોન્ડથી તમારે આપવો પડશે. તો આ 3 bromo 2 methyl but 1 in થશે, કારણ કે તમે નંબરિંગ આપી દો 1, 2, 3, 4, તો 3 bromo 2 ઉપર મિથાઈલ છે અને બ્યુટ 1 in છે. ફાઇન, હજી તમે અહીંયા બહુ જ ધ્યાનથી તમે જુઓ તો કે 1, 2, 3, 4, 5 છે, તો અહીંયા શું છે, 4 ઉપર બ્રોમો છે, યસ, 3 ઉપર મિથાઈલ છે, યસ, પેન્ટ 2 in, 5 કાર્બન છે, ચેક કરી લ્યો, અને 2 in છે. જેવો ક્વેશ્ચન પૂરો થશે ને પછી હું તમને થોડુંક આમાં ઇન્ટરેસ્ટિંગ આ ક્વેશ્ચન અલગ અલગ કયા મોડ ઉપર તમે સમજાવી શકો છો એ પણ જોજો. આ CH3 છે, અહીંયા છે ને થોડોક મારો ક્રમ આડો અવળો થઈ ગયો છે, એટલે તમારી બુકની અંદર જે ચોથો નંબર છે ને આ છે અને પાંચમો નંબર આ છે, એટલે મેં એ બી સી ડી ઈ એવું કર્યું છે. છતાં આપણે આ સ્ટ્રક્ચર હોય તો નંબરિંગ કેવી રીતે કરવાનું, તો કે અહીંયા તો 1 અને 2 ઉપર છે અને અહીંયા પણ 1, 2 છે, તો તમે એવી રીતે લઈ જાઓ ને કે જેથી બ્રોમિનનો નંબર આવે ને અહીંયા, એટલે તમારે નંબરિંગ અહીંથી આપવા પડશે 1, 2, 3, 4. તો આ શું થશે, 1 bromo but 2 in, 1 bromo but 2 in, બહુ સિમ્પલ છે. અહીંયા પણ તમે નંબર જોવાનો પ્રયત્ન કરશો તો શું થશે, 1, 2, 3, 4, રાઈટ, 1, 2, કારણ કે 2 નંબર ઉપર છે, અહીંયા પણ 2 નંબર ઉપર છે, પણ અહીંયા શું થશે, 1, 2, 3માં મિથાઈલ પણ તમે કવર કરી શકો છો, એટલે 4 bromo 3 methyl but 2 in. અહીંયા તમે ચેક કરી લેજો બરાબર છે, તો કે 1, 2, 3 આવશે, એટલે અહીંયા શું થશે, 3 bromo 2 methyl propene અથવા પ્રોપ 1 in પણ તમે લખી શકો છો. તો આ તમને થોડુંક શું કર્યું છે કે આવી સ્ટાઇલથી લખવું છે. ઘણા લોકોને તો પેલા છે ને આ ઉકેલવામાં થોડે જે સાવ નોર્મલ સ્ટુડન્ટ્સને અહીંયા સમજાતું જ ન હોય કે આ શું કહેવા માંગે છે, પણ એવું લાગે તો તમારે રફ વર્ક કરી લેવું, તમારે આ દોરી નાખવાનું આ સ્ટ્રક્ચર. જેમ કે હું તમને જસ્ટ એક નાનો ડેમો બતાવું કે તમારે આનું સ્ટ્રક્ચર દોરવું હોય તો તમારે કેમ કરી શકાય, તો કે આ CH3 છે, રાઈટ, પછી શું છે, અહીંયા સી છે, અહીંયા શું છે, ડબલ બોન્ડ સી છે, પછી શું છે, તો કે પછી સી છે, અને પછી શું છે, તો કે અહીંયા બી આર છે. હાલો રેડી, હું આવું કરી નાખું છું. હવે અહીંયા ડબલ બોન્ડની આ બાજુ શું છે, તો કે એચ, અહીંયા પણ શું છે, એટલે 2 ને 1, 3 ને 1, 4 થઈ ગયા, એટલે અહીંયા પણ શું આવશે, તો કે એચ છે, અહીંયા શું છે, તો કે CH3 છે. હવે નંબરિંગ આપી દો 1, 2, 3, 4, 5, આમ નંબર આપી દો, એટલે તમારે આવું કરી નાખવાનું, ઓપન કરી નાખવાનું. જો જરાક પણ તમને મજા ન આવતી હોય તો આ રીતે કરી અને તમે જઈ શકો છો, અહીંયા પણ, અહીંયા પણ, અહીંયા પણ. હવે હું તમને એક પ્રશ્ન પૂછું, પ્રશ્ન એવો છે કે આમાંથી કોણ, આમાંથી કોણ, મારો પ્રશ્ન બરાબર સમજો, કોણ ભૌમિતિક સમઘટકતા, ભૌમિતિક સમઘટકતા ધરાવતું નથી, બરાબર છે. તમને હું સ્ટ્રક્ચર આપું, આ ભૌમિતિક સમઘટકતા ધરાવે છે, તમને યાદ આવે છે, ભૌમિતિક સમઘટકતા એક અલગ ટોપિક છે. તમને આ સ્ટ્રક્ચર આપવામાં આવે તો તમને ખ્યાલ આવી જોયો કે ડબલ બોન્ડની આ બાજુ મિથાઈલ હાઇડ્રોજન, તો કે આ છે, તો કે આ ધરાવશે, આ ધરાવશે, તો કે હંમેશા 1 in ન ધરાવે, કારણ કે માથા સરખા થઈ ગયા છે, એટલે 1 in જ્યાં જ્યાં હોય ને ત્યાં તમારે નાક પાડી દેવાનું, જો એટલે આ નહીં ધરાવે, આ નહીં ધરાવે, બાકીના બધામાં તમારે જોવા જવું પડશે. પણ તમને ખ્યાલ આવ્યો કે હું તમને કયા સ્ટ્રક્ચરથી કયા રેફરન્સમાં હું તમને આ વસ્તુ સમજાવવા માંગુ છું, તો આ તમને ખ્યાલ આવી ગયેલો હશે. હવે આપણે કોયડો જે છે તમારી જે બુકમાં આપવામાં આવેલો છે 10.3, એમાં આપણે દાખલ થઈએ છીએ. 10.3 તમે પેલા કોયડો આખો વાંચી લો, તમારી પાસે તમારી બુક સામે જ રાખજો. CH3 ટ્વાઇસ, CH, CH2, CH3. ના, મુક્તમૂલક જો શું આપે છે, મુક્તમૂલક ફ્રી રેડિકલથી આ તમને 1, 2, 3, 4, 5 એટલે આઇસોપેન્ટેન છે, તમને ખબર પડી જશે. એના મોનોક્લોરિનેશનથી કેટલું કરવાનું છે, એક જ ક્લોરિનેશન કરવાનું છે, બનતા પછી જો પાછા કે બધા જ સંભવિત મોનોક્લોરો, મોનોક્લોરો બંધારણીય સમઘટકોને ઓળખો, આવું તમને આપવામાં આવેલું છે. તો તમને પહેલાં તેનું સ્ટ્રક્ચર આવડવું જોઈએ ને, તો આનું સ્ટ્રક્ચર કંઈક આવું છે. તમને આપ્યું છે CH3 ટ્વાઇસ, CH, CH2, CH3, બહુ ધ્યાનથી તમે જુઓ, 1, 2, 3, 4, 5 આઇસોપેન્ટેન છે. અચ્છા, બહુ ધ્યાનથી તમે જોશો, અહીંથી નંબર આપો કે અહીંથી નંબર આપો એ બધું એક જ સરખું છે. એટલે આમાં મારો કહેવાનો મતલબ એમ છે કે આ અને આ એ સરખા જ ગ્રુપ છે, તો આનો મતલબ કે આ બંને પ્રાઇમરી હાઇડ્રોજન જ છે, રાઈટ. અને આમ તમે જોવા જાઓ તો આમાં આ હાઇડ્રોજનની અને આ હાઇડ્રોજનની ગુણવત્તા સરખી, પણ આ હાઇડ્રોજનની જુદી, આ હાઇડ્રોજનની પણ જુદી અને આ હાઇડ્રોજનની પણ જુદી છે.
એટલે તમે અહીંયાથી એક હાઇડ્રોજન કાઢીને હેલોજન ચડાવો, ક્લોરિન ચડાવો, તો એ એક જ નીપજ આપશે. પછી બીજી અહીંયાથી કાઢો, ત્રીજી અહીંયાથી કાઢો, ચોથી અહીંયાથી કાઢો. એકદમ સિમ્પલ છે. તમે જુઓ અહીંયાથી હાઇડ્રોજન કાઢી નાખો તો સીએલ સીએચ ટુ સીએચ સીએ થ્રી સીએચ ટુ સીએ થ્રી થઈ જશે. નંબરિંગ પ્રમાણે તમને બધાને ખબર છે કે 1 2 3 4 કરશું તો 1 ક્લોરો 2 મિથાઇલ બ્યુટેન આવશે. હવે તમે અહીંયાથી કાઢી નાખો, નંબરિંગ આપી દો 1 2 3 4, તો આ 2 ક્લોરો 2 મિથાઇલ બ્યુટેન છે. 2 ક્લોરો 2 મિથાઇલ બ્યુટેન છે. અહીંયા તમે હવે તમે 3 નંબર ઉપરથી કાઢી નાખો, નંબરિંગ આપી દો, તો નંબરિંગ મારે અહીંથી આપવા પડશે 1 2 3 4, તો આ શું થશે 2 ક્લોરો 3 મિથાઇલ બ્યુટેન છે. અહીંયા પણ તમે હવે ચોથા નંબર ઉપરથી કાઢીએ છીએ 1 2 3 4, જો અહીંયાથી કાઢ્યું છે, નંબર આપણે રાઈટ ટુ લેફ્ટ જ આપવા પડશે 1 2 3 4, તો આ 1 ક્લોરો 3 મિથાઇલ બ્યુટેન. તો આ તમને 10.3 નંબરનો કોયડો સમજાઈ ગયેલો હશે. ક્લિયર થાય છે તમને બરાબર? હવે હું તમને પૂછું એક પ્રશ્ન, જો હું તમને આમાં હું જે કઈ અત્યારે પ્રશ્ન પૂછું છું ને એ બહુ સાદા પ્રશ્ન પૂછું છું, પછી તમે પેલા એ લેવલ ક્રોસ કરો, એના પછીનું લેવલ ક્રોસ કરો, ધીમે ધીમે તમારો જેડબલઈ ઉપરનો કોન્ફિડન્સ કે નીટ ઉપરનો કોન્ફિડન્સ વધતો જશે. આ ક્વેશ્ચન કેવી રીતે પૂછાય ખબર છે? હું તમને આ જ ક્વેશ્ચન આમ ને આમ જ પૂછવા માંગુ છું પણ ફેરવી નાખું છું. CH3 twice CH CH2 CH3 ના મુક્ત મૂલક મોનોક્લોરિનેશનથી બનતા બધા જ સંભવિત મોનોક્લોરો સંયોજનોમાં કિરાલ કાર્બન ધરાવતા સંયોજનો જણાવો. હવે આમાં કિરાલિટી તમને ફાવે? આ કિરાલ છે, આ કિરાલ છે, બહુ ધ્યાનથી તમે જુઓ તો કે ભાઈ આ કાર્બન કિરાલ છે, છે દેખાય છે તમને બરાબર? કારણ કે એચ અલગ, મિથાઇલ અલગ, આ અલગ અને આ અલગ, એટલે આમાં કિરાલ છે, જુઓ છે, બાકીના એકમાં નથી. યાદ આવે તો આ કિરાલ છે, જુઓ તો બહુ ધ્યાનથી તમે જુઓ, આ આ કિરાલ નથી, આ કિરાલ નથી, આ નથી, જુઓ, કારણ કે બે મિથાઇલ કેવા આવી ગયા, સરખા આવી ગયા છે. કિરાલ આવે ત્યાં પુદેડી કરી નાખ. અહીંયા તમે જોવાનો પ્રયત્ન કરશો તો સીએ થ્રી સી અહીંયા કિરાલ દેખાય છે, જો એચ અલગ, સીએલ અલગ, સીએ થ્રી અલગ, નાખો ગ્રુપ અલગ, એટલે આ કાર્બન જે છે ને કિરાલ છે, પણ બાકીના કોઈ કાર્બન કિરાલ નથી, આ નથી, જુઓ, ના પણ નથી. અહીંયા તમે જુઓ તો આ કિરાલ છે તો કે ના, આ કિરાલ છે તો કે ના, આ કિરાલ છે તો કે ના, આ કિરાલ, કોઈ કિરાલ જ નથી. તમે કેટલા કિરાલ તમને બે દેખાણા ને, બે, આવું તમને પૂછે. એમાં પાછો આનો એ ડેક્સ્ટ્રો હોય, આનો એ લીવો હોય, એમ આનો એ ડેક્સ્ટ્રો હોય, આનો એ લીવો હોય, તમે સમજાય છે? એક હું તો અત્યારે એક જ ચેપ્ટર છે અને એ ચેપ્ટરની અંદર તમને ઇન્ટરકનેક્ટેડ પોર્શનને સમજાવી રહેલો છું. મગજમાં ઉતરે તમારે, તમે અત્યારે જ્યારે એનસીઆરટીની બુકને આમ તો શું છેલ્લે તમારે એની એક્સરસાઇઝ પણ બધા એંગલથી તમારે એને જોવાનો પ્રયત્ન કરજો. હવે હું તમને લઈ જાઉં છું 10.4. આમ તો તમને યાદ આવે 10.4 નંબરનો ટોપિક આપણે ઓલરેડી અગાઉ કરી ચૂકેલા છીએ. 10 પોઈન્ટ બધા હવે હવે મેં તમને થોડાક સમજાવેલા પણ છે, એવું લાગે તો તમારે તમારે મારા જૂના જે વિડીયો જે છે એ જોવા પડશે, રાઈટ, જૂના જોવા પડશે. છતાં આજે આપણે હજી એકવાર જોઈએ છીએ. હવે તમને કોયડો 10.4 તમને જે પૂછવામાં આવેલો છે એ 10.4ને આપણે સમજીએ. તમને 10.4માં શું આપેલું છે એ તમે જુઓ. તમને પહેલાં હું બતાવી દઉં છું, મારા મારી બુકમાં 297 નંબરના પાના ઉપર આ પ્રશ્ન પૂછેલો છે. નીચે દર્શાવેલી પ્રક્રિયાઓની નીપજો લખો, અને તમને પ્રક્રિયાઓ આપેલી છે, બરાબર છે? ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તમે બહુ ધ્યાનથી તમે આ સંયોજન બતાવેલું છે અને એની પ્રક્રિયા કોની હારે કરવાની છે, HBR. તમને અહીંથી જ ખબર પડી જવી જોઈએ કે તમારું આ સંયોજન સંમિત છે કે અસંમિત છે. તો કે ડેફિનેટલી આપણું આ સંયોજન અસંમિત છે, કારણ કે અહીંયા ડબલ બોન્ડની આ બાજુ બે જ છે અને અહીંયા અલગ ગ્રુપ છે. ફાઇન, કોની હારે પ્રક્રિયા કરો છો? તો અસમપ્રક્રિયક છે, જુઓ આ પણ સરખા નથી. જ્યારે અસંમિત અને અસમ આવે ત્યારે આપણે માર્કોનિકોવના નિયમ મુજબ યોગશીલ પ્રક્રિયા કરવી જોઈએ. અને માર્કોનિકોવનો નિયમ શું કહે છે? તો કે અસમપ્રક્રિયકનો વધુ વિદ્યુતઋણ ઘટક ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાઈ જાય ને તો તમને નીપજ આવી મળી જશે. એનું નામ છે 1 બ્રોમો. તમે નંબરિંગ આપી દેશો તો આવું છે ને, 1 2 1 બ્રોમો, 1 ફિનાઇલ ઇથેન. અને આ તમે જોશો તો આનું નામ શું છે, ફિનાઇલ ઇથીન, અથવા એને સ્ટાયરીન કહેવામાં છે. તમે શબ્દ સાંભળ્યો હશે સ્ટાયરીન, કે જે પોલીસ્ટાયરીન પોલિમર બનાવવા માટે વપરાતો હોય છે. નેક્સ્ટ તમને બતાવવા માંગુ છું શું છે. સીએચ થ્રી સીએચ ટુ સીએચ ડબલ બોન્ડ સીએચ ટુ પ્લસ હાઇડ્રોક્લોરિક એસિડ. હવે તમે જો અહીંયા તમને શું આપે છે, બ્યુટ વન ઇન આપે છે તમને, રાઈટ, ધીસ ઇઝ બ્યુટ વન ઇન. તમને અહીંથી જ ખબર પડી જવી જોઈએ કે આ અસમિત છે અને પાછું સામે શું આપ્યું છે, અસમપ્રક્રિયક છે. ડેફિનેટલી અસમિત અસમ હોય તો માર્કોનિકો મુજબ યોગશીલ પ્રક્રિયા થાય. તો આનો વધુ વિદ્યુતઋણ ઘટક કોણ છે, સીએલ, એ ઓછા હાઇડ્રોજન આ બેમાંથી કોના છે, ડબલ બોન્ડમાં, તો કાના, તો કાની સાથે જોડાશે, જોડાઈ ગયું, પૂરું, 2 ક્લોરોબ્યુટેન થઈ ગયું. ફાવે એવું તમને ત્રીજું એક આપવામાં આવેલું છે,
ફિનાઇલ રિંગ છે સીએચ ટુ સીએચ ડબલ બોન્ડ સીએચ ટુ પ્લસ એચબીઆર તમને આપેલું છે. તો અહીંયા તમને ખ્યાલ ધ્યાનથી જો આ અસમિત છે તો કે હા, અને આ અસમિત છે તો કે હા, પણ પ્રોબ્લેમ એ છે કે અહીંયા પેરોક્સાઇડ આપી દીધું છે અને પેરોક્સાઇડ પાછું એચબીઆરમાં કામ કરે છે એ ખબર છે આપણને બરાબર. અચ્છા હવે આનો એન્ટી માર્કોનિકો નિયમ યુઝ કરવો પડશે, તમને યાદ આવે તો ખાસ અસર અથવા એન્ટી માર્કોનિકો રૂલ આપણે એને બોલીએ છીએ, રાઈટ. હવે અહીંયા શું થાય તો કે આનો અસમ પ્રક્રિયકનો વધુ વિદ્યુત ઋણ ઘટક અહીંયા જોડાવાને બદલે અહીંયા જોડાઈ જશે અને જ્યારે તમને એ અહીંયા જોડાયેલો તમને જોવા મળશે તો તમને આ પ્રકારની તમને જે પ્રોડક્ટ જે છે એ તમને પ્રાપ્ત થઈ જશે. ક્લિયર થાય છે તમને બરાબર? તો તમને એ ખ્યાલ આવે કે કઈ રીતે આનું નામે આપણને બધાને ખબર જ છે કે વન બ્રોમો પછી શું થશે, થ્રી ફિનાઇલ પ્રોપેન. કે તમે નંબરિંગ ક્યાંથી આપશો? અહીંથી આપશો ને, 1 2 3. હવે તો આયુપીએસસી નામકરણ તો આપણે બહુ જ સરસ રીતે ડિટેલમાં સમજી ચૂકેલા છીએ. આયુપીએસસી નામકરણ વગર તમારું ભેગું નહીં થાય. એટલે જે લોકોને હજી કંઈ પ્રોબ્લેમ હોય, મારા હાઇડ્રોકાર્બનના બધા જ જે ચેપ્ટર્સ છે આ બધા વિડીયોઝ મેં ઇન્ટેન્શનલી યુટ્યુબ ઉપર એટલા માટે મૂકી રહેલો છું કે યુટ્યુબ ઉપર તમને જ્યારે પણ સમય મળે ત્યારે તમે એને જોવાનો પ્રયત્ન કરો. મેં ઓપન રાખ્યું છે, પબ્લિક કરી નાખ્યું છે, કોઈ પણ બીજા વિદ્યાર્થીને પણ એનો લાભ મળે અને પ્લસ તમે વારંવાર જોઈ શકો તો એનો તમે ખાસ ઉપયોગ કરજો. હવે એના પછી તમને આપ્યું છે એક્સરસાઇઝ 10.5. હવે આ 10.5 નંબરનો જે પ્રશ્ન તમને જે આપવામાં આવેલો છે થોડોક વર્ણનાત્મક પ્રશ્ન છે ને, આપણે ઓલરેડી એને ભણી ચૂકેલા છીએ પણ છતાં સમજવો છે. અહીંયા જ હું તમને આમાં બતાવું છું. શું કહે છે કે હેલો આલ્કેન સંયોજનો કેસીએન સાથે જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે મુખ્ય નિપત તરીકે શું આપે છે, આલ્કાઇલ સાયનાઇડ. પણ એજીસીએન સાથે પ્રક્રિયા કરે ત્યારે આઇસોસાયનેટ કેમ બનાવે છે? આપણે બધાને ખબર છે કે જ્યારે તમે કેસીએન સાથે પ્રક્રિયા કરાવો તો આપણે બધા ખબર છે કે પ્લસ છે ને સીએન કેવા છે, તો કે માઇનસ છે. હવે જ્યારે કે પ્લસ અને સીએન માઇનસમાં તમને યાદ આવે તો આપણો એ લેક્ચરને એકદમ બરાબર ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરજો. એમાં શું બનતું હતું એમ કેસીએનના રેફરન્સમાં? કેસીએનમાં તમને આવું મળતું હતું ને કે જુઓ, તમારી પાસે પોટેશિયમ સાયનાઇડ હતો તો એ પોટેશિયમ સાયનાઇડની અંદર રેઝોનેટિંગ સ્ટ્રક્ચર થતા હોત. કારણ કે તમને યાદ આવે છે આમાં બે રેઝોનેટિંગ સ્ટ્રક્ચર બને છે. કઈ રીતે રેઝોનેટિંગ બને છે? મેં તમને એક સ્ટ્રક્ચર આવું બતાવ્યું હતું એટલે હું તમને અહીંયા બતાવવા માંગુ છું. જુઓ, આ જે છે એ સી છે, આ ડબલ ટ્રિપલ બોન્ડ, અહીંયા શું છે, એન છે, બરાબર છે. આ માઇનસ છે અને આનું રેઝોનેટિંગ સ્ટ્રક્ચર થાય તો એ આવું પણ બને ને, રાઈટ. સી ડબલ બોન્ડ એન અને આ પણ માઇનસ બને. પણ અત્યારે જયારે કેસીએન છૂટી જાય ત્યારે સી પાસે લોન પેર હોય અને એ જ લોન પેર લુઇસ બેઝ તરીકે વર્તે, એટલે દ્રાવણમાં સાયનાઇડ આયનો આપે. જો કે કાર્બન નાઇટ્રોજન પરમાણુ ઇલેક્ટ્રોન યુગમાં આપવાની સ્થિતિમાં હોય છે, આ પણ આપી શકે છે અને આ પણ આપી શકે છે, બરાબર. પરંતુ આક્રમણ મુખ્યત્વે કાર્બન પરમાણુ દ્વારા થાય છે, નહીં કે નાઇટ્રોજન પરમાણુ દ્વારા, કારણ કે સીસી1 સીએન1 કરતા વધારે સ્થાયી છે. હવે એજીસીએનમાં શું બન્યું હતું? તો એજીસીએનમાં સહસંયોજક બંધ હતો એટલે આ છે ને ખુલે જ નહીં, એટલે શું છે, નાઇટ્રોજન બાજુથી ભટકાય, આ ઓપન નહીં થાય, સી માઇનસ નહીં થાય એટલે અહીંથી ભટકાઈ જશે. આપણે યાદ આવે છે આપણે એને ઉભયદંતી એટલે કે એમ્બિડિયન્ટ ગ્રુપ તરીકે આપણે આવું નાઇટ્રો અને નાઇટ્રાઇટમાં પણ ધ્યાન રાખેલું હતું. તો અમે તમને આગળ 10.5ની વાત કરી છે. હવે હું તમને લઈ જાઉં છું 10.6, 10.7 અને 10.7. આ બધા થઈ ગયા છે. આપણે આગલા લેક્ચરમાં મેં બધું તમને કવર કરાવી નાખ્યું છે. તમે મારા SN1 SN2 લેક્ચરો જોજો. એટલે આજે હું કોયડો 10.6 છે કે 10.7 છે એની હું કોઈ ચર્ચા કરતો નથી. 10.8 પણ આપણે થઈ ગયેલું છે. કિરાલ છે કે કેમ તો એ સમજવા માટેનો પણ આપણે ઉપયોગ કરેલો છે. હવે આપણે સીધા આવીએ છીએ, સીધા 10.9 ઉપર આપણે આવી રહ્યા છીએ. 10.9 નંબરનો જે તમારો કોયડો જે છે એ તમને આવો પૂછવામાં આવેલો છે. બહુ ધ્યાનથી તમે 10.9, કેમ કે થિયોરેટિકલ પોર્શન છે. એ તમને શું પૂછે છે, ક્લોરિન ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે, તેમ છતાં તે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયામાં ઓર્થોપેરા નિર્દેશક છે. સામાન્ય આપણે બધાને ખબર છે જે ઇલેક્ટ્રોન આકર્ષક હોય ને એ મેટા હોવો જોઈએ અને જો ઓર્થોપેરા હોય તો આકર્ષક ન હોવો જોઈએ, દાતા હોવો જોઈએ. તો આવું કોન્ટ્રાડિક્શન કેમ થાય છે? તો કે આવું જે કોન્ટ્રાડિક્શન તમે જે જોઈ રહ્યા છો એની પાછળનું શું છે કારણ? તો કે અહીંયા જે ક્લોરિન છે એની ઇન્ડક્ટિવ ઇફેક્ટ કેવી છે? તો કે નેગેટિવ ઇન્ડક્ટિવ ઇફેક્ટ છે. એટલે ક્લોરિન પોતાની બાજુ ઇલેક્ટ્રોનને ખેંચશે. હવે જ્યારે કોઈ ઇલેક્ટ્રોફાઇલ એના ઘરમાં આવે તો તમે બહુ ધ્યાનથી તમે જો આ કાર્બોકેટાઇનનું પહેલાં નિર્માણ થયું, પણ આ જ કાર્બોકેટાઇન તમારો અનસ્ટેબલ છે. કારણ કાર્બોકેટાઇન પોતે જ અનસ્ટેબલ હોય પ્લસ ચાર્જ, અને પ્લસ આનો પ્લસ ચાર્જ આ ખેંચી રહ્યો છે એટલે વધુ પ્લસ થઈ રહ્યો છે. એટલે આ પ્રેરક અસર તમારા જે વચ્ચેના જે સ્ટ્રક્ચરો હોય મધ્યવર્તી કાર્બોકેટાઇનને એને શું કરી રહ્યા છે? તો કે એને અસ્થિર બનાવી રહ્યા છે. હવે જ્યારે એને અસ્થિર બનાવતા હોય તો હવે
આ પતી ગયું. હવે શું થાય, સહસ્પંદન થાય. હવે તમે જયારે સહસ્પંદન કરવાનો પ્રયત્ન કરો છો તો એ લખે છે કે એને કારણે હેલો જ હવે આ તો અસ્થિર થઈ ગયો, પણ જેવું સહસ્પંદન થાય એટલે આ કાર્બોકેટાઈનના મુવમેન્ટ થઈ જશે અહીંયા ઓર્થો બધી જગ્યા ઉપર. સપોઝ કે અત્યારે અહીંયા આવ્યું, આ હવે આપી રહ્યું છે, જયારે ઇલેક્ટ્રોફાઇલ આપે છે ત્યારે ક્લોરિન જે છે એ તમારે આ જગ્યા ઉપર મૂવ થાય છે, ઓર્થો સ્થાન ઉપર, પેરા સ્થાન ઉપર, એટલે એ સ્થાયી બનાવે છે. એટલે આ અસર ઓર્થો અને પેરામાં વધુ પ્રબળ બને છે. એટલે સહસ્પંદન કરતા પ્રેરક અસર વધુ પ્રબળ હોય છે, એટલે ચોખ્ખો ઇલેક્ટ્રોનનો ઘટાડો તમને જોવા મળે છે, પરિણામે ચોખ્ખું અક્રિયકરણ ઉત્પન્ન થાય છે. અને એટલે ઓર્થો અને પેરાસ્થાનના હુમલા માટે સહસ્પંદન અસર પ્રેરક અસરથી વિપરીત કાર્ય કરે છે. એટલે ઓર્થો અને પેરાસ્થાનના હુમલા માટે અક્રિયકરણને ઓછું કરે છે. આમ રિએક્ટિવિટી જોવા જાઓ તો પ્રબળ પ્રેરક અસર દ્વારા અને સ્થાન નિર્દેશનના સહસ્પંદન દ્વારા નિયંત્રિત થાય છે. અહીંયા નેગેટિવ ઇન્ડક્ટિવ ઇફેક્ટ જે છે એ થોડાક સહસ્પંદનને પણ ડિસ્ટર્બ કરી રહ્યું છે. એટલે હું એવું કહેવાનો મતલબ છે કે હેલો આલ્કેન જે રીતે ઝડપથી આમ જેને કહેવાય ને ઓર્થોપેરાની અંદરની એક્ટિવિટી હોવી જોઈએ, ઇલેક્ટ્રોફાઇલને ઝડપથી આપી દેવા જોઈએ, ત્યાં થોડીક વાત લગાડે છે. તો આપણે બધા કોયડા તમારા 10.9 સુધીના આપણે આજે જોવાઈ ચૂકેલા છે. અને પછીના લેક્ચરમાં જયારે આપણે મળશું ત્યારે આપણે NCERTના જે ક્વેશ્ચન છે, ઇન્ટેક્સ ક્વેશ્ચન કે જે અનસોલ્વડ પોઝિશનમાં આપેલા છે, એની પર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરશું. થેન્ક યુ.